એની એક વ્યાખ્યા આપી છે, બરાબર છે, શબ્દ યાદ રાખજો આપણે. એ મુજબ ભ્રષ્ટાચાર એટલે સાર્વજનિક હોદ્દા કે પદ, જે સ્થાન આપ્યું છે એ સ્થાન, ને વ્યક્તિગત લાભ માટે ઉપયોગ કરવામાં આવે તો તેને ભ્રષ્ટાચાર તરીકે ઓળખવામાં આવે છે. આપણા દેશની અંદર સૌથી મોટામાં મોટો સળગતો વર્તમાન સમયનો પ્રશ્ન એ ભ્રષ્ટાચાર છે, અને ભ્રષ્ટાચારને નાથવા માટે સરકારે ખૂબ પ્રયાસો કર્યા છે, કાયદાઓ ઘડ્યા છે. તો ભ્રષ્ટાચાર એટલે પોતાના સરકાર દ્વારા જે પદ આપવામાં આવેલું છે એને વ્યક્તિગત પોતાના કુટુંબ માટે ઉપયોગ કરવો તો એ ભ્રષ્ટાચાર કહેવાય. સાર્વજનિક જે પદ છે એને લાયકાત છે એ પોતાના હિત માટે ઉપયોગ કરે તો પણ ભ્રષ્ટાચાર કહેવાય. આ ભ્રષ્ટાચારની વ્યાખ્યા અથવા સંકલ્પના. તો ભ્રષ્ટાચાર કોને કહેવાય તેની વાત કરીએ.